श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान सगणललिता श्रीविशाखान्विता हे कृष्ण करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते तप्तकाञ्चन गौरङ्गी श्रीराधे वृषभवनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे हरे राम हरे राम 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 हरे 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 कृष्ण। शिला प्रभुपाद की जय। सर्वांना जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 9મો અધ્યાય, જેનું નામ છે રાજગુહ્ય યોગ અથવા તો પરમ ગુહ્ય જ્ઞાન. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે સૌથી વધારે સર્વોચ્ચ અથવા ઉચ્ચતમ છે અને સૌથી વધારે ગુહ્ય એટલે કે ટોપ મોસ્ટ સિક્રેટ છે એના વિશેનું જ્ઞાન આપણને આપશે. તો આમાં પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તે કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણીતું ભૌતિક અસ્તિત્વના સર્વે કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ભાઈ આપણે પણ આ ભૌતિક દુનિયામાં કેટલા બધા પ્રોબ્લેમ, ડિફિકલ્ટીઝ ને સ્ટ્રેસમાંથી બધામાંથી આપણે પાસ થઈએ છીએ, કેટલા બધા કલેશોમાંથી આપણે પસાર થતા હોઈએ છીએ. અને જો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું આપણને જ્ઞાન મેળવવું હોય તો આપણે શું કે ભાઈ સંપૂર્ણ ઈર્ષ્યા મુક્ત થવાનું છે. કારણ કે આપણે શું છે, કલયુગમાં આપણે જો કહીએ ને તો બે સૌથી મોટા દોષ છે. એક તો શું કે ભાઈ આપણે ઈર્ષ્યા, અને બીજું શું આપણે દમ અથવા તો દેખાડો. આપણે કહી શકીએ કે બંને એકબીજા ઉપર સાથે રિલેટેડ બી છે અને ડિપેન્ડન્ટ બી છે. કારણ કે કોઈક દેખાડો કરતો હોય અને એને જોઈને બીજા કોઈકને ઈર્ષ્યા આવે, અને કોઈક એકબીજાની ઈર્ષ્યા કરતો હોય તો એ જોઈને પછી એનાથી સર્વોપરી મેળવવા માટે આપણે ખોટો દેખાડો કરીએ. એટલે કે આ બે દોષો છે ને કલયુગના બહુ મોટા દોષો છે. આપણે તો એ જ પ્રમાણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે અર્જુન દ્વારા કહે છે કે તું કદાપી મારી ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને પરમ ગુહ્ય જ્ઞાન વિશે, સાક્ષાત્કાર વિશે જણાવીશ. તો આપણે પણ જો ભગવાનનું આ પરમ ગુહ્ય જ્ઞાન મેળવવાની કોશિશ કરવી હોય તો આપણે પણ ઈર્ષ્યા મુક્ત સંપૂર્ણ રીતે થવું જોઈએ. હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જણાવે છે, આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. હવે કેવી રીતે આ ભગવદ ગીતામાં જે જ્ઞાન સમાયેલું છે એને ભગવાન શ્રી કૃષ્ણ બધાનો રાજા કહે છે, આપણે નેક્સ્ટ સ્લાઇડમાં બી સમજશું. અને ડેફિનેટલી જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, એટલે કે એકદમ ટોપ મોસ્ટ સિક્રેટ નોલેજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાય દ્વારા કહેવા જઈ રહ્યા છે. એના પછી લાક્ષણિકતા વર્ણવતા ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે તે વિશુદ્ધતમ જ્ઞાન છે, એટલે કે એકદમ પ્યોર જ્ઞાન છે, અને તે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે. કોઈ પણ ધર્મની પૂર્ણતા શું? જ્યારે આપણે આત્મ સાક્ષાત્કાર કરી શકીએ.
અને જો આત્મા સાક્ષાત્કાર દ્વારા જે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને જ્ઞાન બતાવે છે એના દ્વારા આપણને કહે છે કે ભાઈ આપણે આ જન્મમાં જીવતા જીવત બી આપણે ભગવાનના આત્મ સાક્ષાત્કાર આપણે કરી શકીએ છીએ. અને એ જ્ઞાન જે છે તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. એટલે કે અનાદિકાળથી આ જ્ઞાન ચાલ્યું આવે છે અને એ જે જ્ઞાન જે છે આટલી બધી એની સરસ લાક્ષણિકતા છે અને આટલા સરસ એના ફાયદા છે, તો શું એ બહુ ડિફિકલ્ટ છે, અઘરું છે? તો કે ના, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને આચરવામાં સુખદ છે, એટલે કે બહુ ઇઝીલી આપણે એને ફોલો બી કરી શકીએ છીએ. હવે આપણે જોઈએ કે ભાઈ આ જ્ઞાન સર્વાધિક સુકામે એટલે કે બધા વિદ્યાઓનો રાજા સુકામે કહેવાય છે ભગવદ્ ગીતાના જ્ઞાનને. તો આપણે કહી શકીએ કે ભગવદ્ ગીતામાં છે ને આ બધા ટાઈપના જ્ઞાનોનો સમાવેશ એમાં થયેલો છે. સૌથી પહેલા આપણે જોઈએ કે સોશિયલ જ્ઞાન એટલે કે સામાજિક જ્ઞાન. આપણે આ ભૌતિક દુનિયામાં કેવી રીતે રહેવું જોઈએ, આ ભૌતિક દુનિયામાં આવીને આપણું લક્ષ્ય શું છે, એ બધી ચીજની સમજણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. કેવી રીતે આપણે કર્મ કરવું જોઈએ એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. તો આ રીતે કહી શકીએ કે આપણે એમાં બધું સામાજિક જ્ઞાન એમાં સમાયેલું છે. જ્યોગ્રાફિકલ જ્ઞાન એટલે કે ભૌગોલિક જ્ઞાન, તો એ પણ જ્ઞાન આમાં સમાયેલું છે. જેમાં આપણે ગઈકાલના અધ્યાયમાં જોયું ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14 લોકનું બી વર્ણન કરાવ્યું અને ભગવાનનું જે ધામ જે છે, જે આપણું લક્ષ્ય છે, એ કેવી રીતે સર્વોપરી છે અને ઉચ્ચતમ છે અને ક્યાં આવેલું છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. હવે તમે કહેશો કે ભાઈ બીજું બધું ભૌગોલિક જ્ઞાન કેવી રીતે? તો ડેફિનેટલી આ અધ્યાયમાંથી નહીં પણ બાકી બીજા અધ્યાયમાં પણ, જેમ કે 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ સમજાવે છે કે કેવી રીતે આ બધા ગ્રહોને બધા ભગવાન શ્રી કૃષ્ણ એની શક્તિ દ્વારા ભ્રમણ કક્ષામાં રાખે છે અને કેવી રીતે બધી વનસ્પતિઓને બધી ઉગે છે, એ પણ બધું જ્ઞાન પણ આપણને આમાંથી સમજાય છે. એસ્ટ્રોલોજીકલ નોલેજ એટલે કે ભવિષ્યનું જ્ઞાન, તો ડેફિનેટલી અલગ અલગ બધા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આપણી આગલી ગતિ કેવી થાય છે. પર્ટિક્યુલરલી 16મા અધ્યાયમાં દેવાસુર વિભાગ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું સમજાવે છે અને 14મા અધ્યાયમાં બી ગુણત્રય વિભાગ યોગમાં બી બતાવે છે આપણને કે કેવી રીતે આપણે આપણું જીવન જીવીએ છીએ, તો આપણી આગલી ગતિ અથવા તો કેવા ટાઈપનું શરીર આપણે ભોગવીએ છીએ એ પણ આપણને બતાવે છે. ઇવન ગઈકાલના અધ્યાયમાં પણ આપણે જોયું કે બી મરતી વખતે જે ભાવો આપણે કેળવીએ આપણું ભવિષ્ય બી એવું થાય છે. એટલે કે આપણે આપણા જીવન દરમિયાન જ આપણે જાણી શકીએ છીએ કે ભાઈ આપણું ભવિષ્ય શું છે. જેમ કે ભરત રાજા હિરણના વિચારો લઈને મૃત્યુ પામે છે, તો એમને હિરણનું શરીર મળે છે. પછી સાયન્સ નોલેજ એટલે કે વૈજ્ઞાનિક જ્ઞાન, તો ડેફિનેટલી આ અધ્યાય બધામાં શું છે, અલગ અલગ ટાઈપનું વૈજ્ઞાનિક જ્ઞાન પણ એમાં સમાયેલું છે. આપણે ચોથા અધ્યાયમાં બી જોયું જ્ઞાન યોગ, જેના વિશે હતું. પછી 7મો અધ્યાય જોયું આપણે જ્ઞાન વિજ્ઞાન યોગ, કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ બધા સૃષ્ટિનું સર્જન કરેલું છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે અને કેવી ભગવાનની 3 શક્તિઓમાંથી આ બધી ચીજોનું સર્જન ભગવાન શ્રી કૃષ્ણે કરેલું છે. ઇવન આ અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે કેવી રીતે આ બધી ચીજના પોતે સર્જન કરતા છે, પાલન કરતા છે, વિનાશ કરતા છે અને ફરીથી પાછા એમના પુનઃસર્જન થાય છે. એટલે કે આ બધું જ્ઞાન જે છે આપણને ભગવદ્ ગીતાના જ્ઞાનમાંથી આપણને મળી જાય છે. એટલા માટે આ ભગવદ્ ગીતાના જ્ઞાનને આપણે બધા શિક્ષણનો અથવા તો બધા વિદ્યાનો રાજા તરીકે વર્ણવવામાં આવેલો છે અને ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જ્ઞાન આપણને શું કામે આપે છે? તો એના સંદર્ભમાં આપણે જોઈએ, જેમ ગઈકાલનો અધ્યાયનો આપણે છેલ્લો શ્લોક જોયો તો 28મો શ્લોક આપણે, કે એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદ ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી, પરંતુ કેવળ ભક્તિ કરીને બધું એને પ્રાપ્ત થાય છે. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. તો આ શ્લોકના સંદર્ભમાં છે ને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિનું કેટલું મહત્વ છે ને એ પણ આપણને સમજાવે છે. સાથે આપણે ભક્તિ કેવી રીતે કરવી જોઈએ એ આપણને સમજાવે છે. આપણે શું કામે ભક્તિ કરવી જોઈએ એ આપણને સમજાવે છે. અને આવી સરસ રીતે જો આપણે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા રહીએ તો આપણી આગલી ગતિ શું થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. એટલે કે એકદમ ગુહ્ય જ્ઞાન, આપણને સિક્રેટ મોસ્ટ જ્ઞાન આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ ભક્તિના ઇમ્પોર્ટન્સ અથવા તો ભક્તિ કેવી રીતે સુકામે અને કરવી જોઈએ એના મારફત દ્વારા આપણને આ અધ્યાયમાં સમજાવે છે. અને સમજાવ્યા પહેલા એટલા જ માટે સ્ટાર્ટિંગમાં કહે છે 3જા શ્લોકમાં કે હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. એટલે કે ભગવાનની ભક્તિ અનિવાર્ય છે, આપણે મેન્ડેટરી છે, કમ્પલસરી છે, એ બધું અત્યાર સુધી આપણે જાણી ગયા. તેમ છતાં પણ હજી જો કોઈ એવા હોય કે જે ભગવાનની ભક્તિમાં વિશ્વાસ ન ધરાવતા હોય,
તો ડેફિનેટલી પહેલા જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહી દે છે એ લોકો મને પ્રાપ્ત કરી શકતા નથી. આપણે શું છે ઘણીવાર માની લો કોઈક આપણે બહુ મોટી કોઈ આપણે એગ્રીમેન્ટ કે બધું આપણે વાંચીએ, પછી લાસ્ટમાં તમે જોજો બહુ ઝીણા અક્ષરમાં છે ને એમાં ડિસ્ક્લેમર ક્લોઝ ને બધા લખેલા હોય ને, અમે આમ નથી કહેતા, અમે એમ નથી કહેતા, બધું કહેતા હોય આપણે. તો અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆતમાં જ પહેલા કહી દે છે કે જો ભક્તિમાં વિશ્વાસ ધરાવતા હોય તો જ આપણે આગળ વધવાનું, પણ જો ધરાવતા હોય તો ડેફિનેટલી એ મને પ્રાપ્ત કરી શકતા જ નથી. તેથી તો એઓ આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવે છે. તો એ લોકોની ગતિ શું થાય છે એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરી દે છે કે ભાઈ મને તો પામી શકતા જ નથી અને ફરીથી આ મૃત્યુ લોકમાં અથવા તો જન્મ મૃત્યુ જરા વ્યાધિનું જે ચક્કર છે એમાં ફેરે રાખે છે અને પાછા અવતારીએ છે. એટલે કે આપણે કહી શકીએ કે જેવું જે મૃત્યુ થાય ન થાય ત્યાં તો એ લોકોની રિટર્ન ટિકિટ જે છે એ કન્ફર્મ જ છે. અને કદાચ એમાં મનુષ્ય જીવન મળે ન મળે એની પણ કોઈ ગેરંટી નથી. ડિપેન્ડ કરે છે એના કર્મ કેવા કર્યા અને કેવા ભાવો અને કેવા એ લોકો આગળ કૃત્ય કરીને મૃત્યુ પામ્યા હોય, અને ફરી તો અહીંયા આવવાનું જ છે. બસ આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ કહી દે છે કે જે લોકો ભગવાનની ભક્તિ કરતા નથી અથવા એમાં વિશ્વાસ ધરાવતા નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધું જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. તો ચોથા શ્લોકમાં પહેલા કહે છે આ સંપૂર્ણ જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણે જ આ બધું સર્જન કરેલું છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજનું સર્જન કરીને આપણને બધી જગ્યાએ મોજૂદગી એટલે કે ફિઝિકલ પ્રેઝન્સ તરીકે આપણને એમ ન કહી શકીએ કે આપણે દેખાય છે, પણ શું ભગવાન શ્રી કૃષ્ણના અવ્યક્ત રૂપમાં, એટલે કે અવ્યક્તનું મિનિંગ શું કે ફિઝિકલી આપણને બધી જગ્યાએ દેખાય નહીં, પણ અવ્યક્ત રૂપમાં બધી જગ્યાએ એ વ્યાપક થયેલા છે અથવા છવાયેલા છે. જેમ આપણે ગઈકાલના અધ્યાયમાં 7મા અધ્યાયમાં જાણ્યું હતું ને, ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ પૃથ્વીનો સુગંધ હું છું, જળનો સ્વાદ હું છું, પછી અગ્નિની ઉષ્ણતા હું છું, સૂર્યનો પ્રકાશ હું છું. એટલે કે આ બધું છે અવ્યક્ત રૂપમાં, એટલે કે એ બધું જ ભગવાન થકી જ છે. એટલે કે ભગવાન એના છે એ આપણને દેખાતા નથી, પણ એ બધી ચીજો તો આપણે જોઈ શકીએ છીએ. આજે પાણીમાં પણ અવ્યક્ત રૂપમાં આપણે સ્વાદ તો પાણીનો માણી શકીએ છીએ, આપણને પૃથ્વીની સુગંધ બી તો આવે છે. તો એ બધું પણ ભગવાન જ છે. એટલા માટે કહે છે કે અવ્યક્ત રૂપમાં વ્યાપક છું. સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે કે શું, બધી જગ્યાએ ભગવાન છવાયેલા છે, બધી જગ્યાએ ભગવાનની પ્રેઝન્સ છે, બધી જગ્યાએ ભગવાનની હાજરી છે, પણ આપણે એને જોઈ શકતા નથી પ્રત્યક્ષ રૂપે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે બધા એમનામાં છીએ પણ ભગવાન આપણામાં નથી, કારણ કે આપણે એપરન્ટલી દેખીતી રીતે આપણે એને જોઈ શકતા નથી. સ્વાદને આપણે જોઈ ન શકીએ, સુગંધને આપણે જોઈ ન શકીએ, પણ એ છે તો ભગવાન જ. આકાશમાં જેમ વાયુ છે એ પણ ભગવાન જ છે આપણે. પછી હજી આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 5મા શ્લોકમાં, તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો મૂળ સર્જનનો મૂળ સ્ત્રોત છું. તો આને સમજવા માટે આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો એક બહુ મોટી કંપની છે. હવે એ કંપની શું છે, ખાલી નેશનલ એટલે કે એક પર્ટિક્યુલરલી દેશમાં નહીં, પણ આપણે ઘણા બધા દેશ વિદેશોમાં, એટલે કે મલ્ટીનેશનલ કંપની છે. એટલે કે બધા દેશ વિદેશોમાં એના કારખાના છે, દેશ વિદેશોમાં એની સેલ્સ ઓફિસ છે, દેશ વિદેશોમાં એના ગોડાઉન છે, દેશ વિદેશોમાં એના અલગ અલગ ડિપો છે, દેશ વિદેશોમાં એની બધી એડમિનિસ્ટ્રેટિવ ઓફિસ છે, બધું છે એવી રીતે. હવે એ કંપનીના જે મેઇન માલિક હોય એ શું આ બધી જગ્યામાં હાજર રહેતા હોય? ડેફિનેટલી નોટ. હવે એ શું હોય, પોતે પોતાનું એક હેડક્વાર્ટર હોય, ત્યાં એ પોતે બેઠા રહી અને આ બધી ચીજોનું સંચાલન કરતા હોય, અથવા તો બધી જગ્યાએ એક જગ્યાએ બધા માણસોની વેચણી કરી દીધી હોય અને બધાને પાવર આપીને સોંપણી કરી દીધી હોય કે જેથી કરી લોકોને સરસ રીતે એનું એડમિનિસ્ટ્રેશન ને બધું મેનેજમેન્ટ ને બધું ચાલતું હોય. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ આપણને કહે છે કે હું સર્વ જીવોનું પાલન કરતા છું. હવે એ ઓફિસમાં બી કેટલા હજારો ને હજારો બધા માણસો કામ કરતા હોય, બધા એમના થકી જ એમના સેલેરી ઉપર એના ઉપર ડિપેન્ડન્ટ હોય. તો આપણે પણ ભગવાન ઉપર ડિપેન્ડન્ટ છીએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્વ જીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું. એટલે કે બધી જગ્યાએ જેમ એ કંપનીના માલિક તરીકે બધી જગ્યાએ પોતે છવાયેલા છે, તો ભગવાન પણ એવી જ રીતે બધી જગ્યાએ છે, છતાં હું આ જગતનો અંશ નથી. કેવી રીતે કહે છે કે ભાઈ આપણી દાખલાની સાથે જ કમ્પેર કરતા જઈએ એટલે કે આપણને સમજાય કે ભાઈ એનો જે માલિક છે શું એક ગોડાઉન, ઓફિસ, આ તે કારખાના બધામાં હાજર હોય?
તો કે આપણને ન દેખાતો હોય નહીં. એટલા જ માટે કહે છે કે છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. પણ ડેફિનેટલી આખી કંપનીનું મેનેજમેન્ટ ને સંચાલક ને બધું જે હોય એ પોતે જ સંભાળતો હોય. એક માણસ જે માલિક હોય એના હેડક્વાર્ટરમાં બેઠો હોય. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખી આ સૃષ્ટિનું સર્જન પણ છે એ પોતે જ પોતાના ધામમાં બેઠા બેઠા બધું એનું આયોજન કરે છે, સંભાળપૂર્વક ખાતરી રાખે છે અને સરસ રીતે બધાના આપણે ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે આપણે ભગવાન શ્રી કૃષ્ણ. આવી રીતે આપણને અહીંયા 5મા શ્લોકમાં સમજાવે છે. હવે પછી એ જ ચીજ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પણ એક કમ્પેરિઝન આપે છે અથવા એક દાખલો આપે છે. તો 6થા શ્લોકમાં કહે છે કે જેવી રીતે સર્વત્ર વહેનારો પવન, પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. હવે આકાશમાં જે પવન જે છે એ આપણે જ્યાં જઈએ ત્યાં આપણને શું લાગે કે આકાશ આપણને ફોલો કરે છે, અથવા તો આકાશ મારી પાછળ પાછળ આવે છે, અને પવન અથવા હવા અથવા તો વાયુ એ પણ બધી જગ્યાએ રહેલો હોય એટલે જ આપણે શ્વાસ લઈ શકીએ. તો આવી રીતે બધી જગ્યાએ આપણને આકાશ અથવા વાયુ અને પવનની આપણને હાજરી દેખાય. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેમ આ રીતે આકાશ અને પ્રબળ વાયુ બધી જગ્યાએ સ્થિત થયેલો હોય છે, તેવી જ રીતે બધા પ્રાણીઓ મારામાં રહેલા જાણ. એ સરસ મજાની કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જેટલા બધા પ્રાણીઓ અને બધા જે છે આપણે મનુષ્ય પ્રાણી લ્યો, જળચર પ્રાણી લ્યો, પૃથ્વી જળ લ્યો કે ભાઈ નાના નાના જીવજંતુ લ્યો, બધા જે છે એ આપણે ભગવાનમાં સમાયેલા છે અને બધી જગ્યાએ ભગવાનની હાજરી એવી રીતે રહેલી છે. હવે પછી 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સંપૂર્ણ દ્રશ્ય જગત મારા આધીન છે. એટલે કે આ બધું કોના આધીન ટકેલું છે? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણના આધીન છે. એટલે કે એના સપોર્ટ ભગવાન શ્રી કૃષ્ણ બધાને સપોર્ટ આપે છે. આખું આ જે દ્રશ્ય જગત ને બધું આપણને દેખાયેલું છે એ ભગવાનના આધીન થયેલું છે, અથવા તો ભગવાન એને ધારણ કરીને છે. એ મારી ઈચ્છાથી વારંવાર સ્વતઃ પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનિષ્ટ થઈ જાય છે. એટલે કે આ બધું જે સર્જન થયેલું છે, ભૌતિક સૃષ્ટિ અને બધાનું જે સર્જન, એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી શક્તિ દ્વારા. જે આપણે જાણ્યું હતું ને, ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અલગ અલગ 3 શક્તિ આપણને 7મા અધ્યાયમાં બતાવે છે. એમાં આ ભગવાનની જે છે અંતરંગ શક્તિ દ્વારા આ બધું ચીજ થાય છે. એમની અંતરંગ શક્તિ દ્વારા આ સૃષ્ટિને અને બધાનું સર્જન થાય છે, સૃષ્ટિનો વિલય થાય છે અથવા તો વિનાશ થાય છે, અને ફરીથી પાછું ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ જાય છે અને એક અમુક સમય સુધી એ આપણે સુષુપ્ત અવસ્થામાં રહે છે અને ફરીથી પાછું એનું પુનઃસર્જન થાય છે. આ બધી પ્રક્રિયા જે છે એ ભગવાનના કર્મો છે, અથવા તો ભગવાન એની આંતરિક શક્તિ દ્વારા આ બધી ચીજો કરે છે. આપણે 3 શક્તિનું વિભાજન જાણ્યું હતું કે બાહ્ય શક્તિ દ્વારા આ બધા જે 5 મહત્વ તત્વો છે આપણે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, એ ભગવાનની બાહ્ય શક્તિ છે. પછી એનાથી ઉપર ચડિયાતી પરાશક્તિ શું? તો કે ભાઈ જીવો અથવા આત્માની બનેલી છે. અને ભગવાનની આંતરિક શક્તિ શું? તો કે ભાઈ આ બધું જે સૃષ્ટિનું સર્જન ને બધું કરે છે, પોતે સ્વયં પ્રગટ થાય છે, એ બધું ભગવાન શ્રી કૃષ્ણ પોતાની આંતરિક શક્તિ દ્વારા કરે છે. આ રીતે અલગ અલગ શક્તિઓ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના અલગ અલગ કાર્યો અથવા કર્મોમાં પ્રવૃત્ત થાય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 9મા શ્લોકમાં કહે છે કે હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. તો અત્યાર સુધીમાં આપણે આ 9મો અધ્યાય છે, અહીંયા આપણને અત્યાર સુધીમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના કયા કયા કર્મો બારામાં આપણે જાણ્યું? કોણ કહેશે મને? આપણે ચોથા અધ્યાયમાં ભગવાન ક્યાં ને ક્યારે કેવી રીતે પ્રગટ થાય, ત્રિગુણીય માયાનું નિર્માણ કર્યું, પછી વર્ણાશ્રમનું જ્ઞાન આપ્યું, પછી 4 આશ્રમો, પછી ભગવાન આ જગત પોતાની ઈચ્છાથી જ ઉત્પન્ન અને પોતાની ઈચ્છાથી જ નષ્ટ થાય છે. ખૂબ સરસ અક્ષય પ્રભુજી. તો અત્યાર સુધીમાં આપણે 9મો અધ્યાય જ્યારે કવર કરી રહ્યા છીએ, અને અથવા તો 8મો શ્લોક જ્યાં સુધી લીધો ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના અલગ અલગ કાર્યો વિશે ઘણું બધું બતાવ્યું. જે પ્રમાણે અક્ષય પ્રભુજીએ કીધું, સૌપ્રથમ આપણે 4થા અધ્યાયમાં જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વયં પ્રગટ થાય છે. એટલે એ પણ ભગવાન શ્રી કૃષ્ણની આંતરિક શક્તિ દ્વારા પોતે સ્વયં પ્રગટ થાય છે. ક્યારે, શું કામ અને કેવી રીતે પ્રગટ થાય છે એ ભગવાને આપણને બતાવ્યું. એ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે બીજી 2 ચીજ કે જેમના સ્રષ્ટા પોતે છે. પહેલું બતાવે છે કે ભાઈ આ ત્રિગુણી માયા જે છે એમના રચયિતા પોતે છે અને એમના નિયંત્રણ હેઠળ રહેલી છે.
પછી એ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જ્યાં વર્ણાશ્રમ જે છે અથવા તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર અથવા તો આપણે કે સમાજના જે સામાજિક 4 ભાગલા કરવામાં આવેલા છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણે પોતે કરેલા છે. શેના બેસિસ ઉપર કરેલા છે? કોણ કહેશે મને? એ 4 ભાગલા ગુણ અને કર્મના આધારે. ગુણ, સ્વભાવ અને કર્મના. ધન્યવાદ અક્ષય પ્રભુજી. બરાબર, કે ગુણ, સ્વભાવ અને કર્મના આધારે એ 4 ભાગલા થયેલા છે, નહીં કે જન્મ દ્વારા. અને આ જ અધ્યાયમાં જેમ કે 8મા શ્લોકમાં આપણને ભગવાને કીધું કે ભાઈ આ બધું સૃષ્ટિનું જે સર્જન જે છે એ મારી શક્તિ દ્વારા થાય છે. હું જ એનું ધારણ કરતા અને પાલન કરતા છું. મારા જ આધારે ટકેલું છે અને મારી જ ઈચ્છા પ્રમાણે એ વિનાશ થાય છે અથવા એનો લય થાય છે અને ફરીથી પાછું એનું પુનઃસર્જન થાય છે. તો આ શું છે? બધા ભગવાનના કર્મો છે. ભગવાન પણ એમને નથી બેઠા ફ્રીમાંથી એમના ધામમાં. ભગવાન પણ કર્મ કરે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. હવે 3જા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ભાઈ પોતે કેવી રીતે કર્મથી વિરક્ત રહીએ છે. તો કેવી રીતે રહીએ છે? કોણ કહેશે મને? ભગવાન બંધાતા નથી, લિપ્ત નથી થતા. હરે કૃષ્ણ. 3જો અધ્યાય જયારે આપણે કર્મયોગ લીધો હતો ત્યારે પણ ભગવાને આપણને કીધું હતું. અને એમાં પણ એ શું બતાવે છે? આપણને કહે છે, ઇવન જનક રાજાનો એક્ઝામ્પલ બી આપે છે. ત્યારે પણ આપણે જાણ્યું હતું કમળની પેઠે જલ કમલવત રહે છે, સંસારમાંથી અલિપ્ત રહીને. બરાબર, ખૂબ સરસ. કોણે કીધું આપણને? પિયુષ. અચ્છા, પિયુષ પ્રભુજી. હા, બરોબર. તેમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક કમળના એક્ઝામ્પલ દ્વારા આપણને સમજાવ્યું હતું કે કેવી રીતે દરેક કર્મોથી પોતે અલિપ્ત રહીએ છે. તો એમાં 3 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. જનક રાજાનો બી એક્ઝામ્પલ આપીને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ આ સૃષ્ટિમાં મારે કાંઈ એવું નથી કે જે પામવા માટે મને બાકી હોય, અથવા તો હું એવું જે ધારું અને ન પામી શકું એ પણ મારા માટે કોઈ અશક્ય નથી. બધું ચીજ શક્ય છે. અને પછી 3જું હજી શું કહે છે કે મને કોઈ કર્મફળમાં આસક્તિ નથી. આ 3 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે ત્યારે, અને કેવી રીતે પોતે પોતાના કર્મોથી અલિપ્ત રહીએ છે એ દ્વારા આપણને સમજાવે છે. તો એ ચીજ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી કહે છે કે કોઈ પણ કર્મો ભગવાનને બાંધી શકતા નથી, કારણ કે એમાં કોઈ પણ એમાં ભગવાનને આસક્તિ રહેલી નથી. અને પોતાના નિયત કર્તવ્ય કર્મ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું કર્મ કરે છે. ઇવન સૃષ્ટિનું સર્જન, લય, પ્રલય પણ બધું એક નિયત કર્તવ્ય કર્મ પ્રમાણે ચાલ્યા કરે છે. જાણે કે ઉદાસીન રહેલો હોય તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે કે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની કમ્પેરિઝન દાખલો આપીને સમજાવે છે. ઉદાસીન રહેલો એટલે કે શું? ન્યુટ્રલ. એટલે કે ઉદાસીનનો મતલબ કે મોઢું ચડાવીને કે એમ નહીં, પણ ઉદાસીનનો મતલબ એટલે કે ન્યુટ્રલ ભાવે. આ સમજવા માટે બી આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો એક આપણે અદાલત હોય અથવા તો કોર્ટરૂમ હોય જેમાં ન્યાયાધીશ હોય આપણે. હવે એની અદાલતમાં એવા કેટલા અસંખ્ય કેસો આવતા હોય. હવે એ જે કેસોને બધું આવતા હોય એમાં ગુનેગારોને સજા થતી હોય. 2 ગુનેગાર હોય પોતે છૂટી જતા હોય. એમાં જે ગુનેગારોને સજા થાય, કોકને કડક સજા થાય, કોકને બહુ સામાન્ય સજા થાય, કોકને નજીવો દંડ આપવો પડે, કોકને અમુક અવધિની એમની આપણે કારાગારમાં જવું પડે. એવી અલગ અલગ પ્રકારની બધી સજાઓ નિશ્ચિત કરેલી હોય. કોઈકને ખાલી સાદી પ્લેન વોર્નિંગ આપીને બી છોડવામાં આવે. તો જે ન્યાયાધીશ છે આ બધી જે સજા સંભળાવતો હોય એમાં એને કઈ રસ હોય? પોતે કેવો ન્યુટ્રલ થઈને, એટલે કે બંને પક્ષોની દલીલ સાંભળી અને એના કાયદા કિતાબમાં જે લખેલું હોય એ પ્રમાણે એને દંડ આપે અથવા એને સજા સમજાવે. પણ જેને સજા મળતી હોય ક્યારેક એ દુઃખિત થાય, ક્યારેક રોવે, ક્યારેક એના આપ્તજનો બધા દુઃખી થાય, અને જે છૂટી જાય એ લોકો કેવા ખુશ થાય. એટલે કે જે લોકોને સજા મળતી હોય સુખ દુઃખ ભોગવતા હોય, પણ જે સજા આપે છે એ તો એકદમ ન્યુટ્રલ ભાવે આવી રીતે કરે છે. એટલે કે આપણે પણ શું છે, આ જન્મ મૃત્યુ લોકમાં આવીને આપણે આપણા કર્મો પ્રમાણે આપણું ભોગવીએ છીએ. આપણે ભગવાન શ્રી કૃષ્ણને એના સાથે કાંઈ લેવાના નથી. જેમ આપણે એક ન્યાયાધીશ ન્યુટ્રલ થઈને પોતાની સજા સંભળાવીને પોતે રવાના થઈ જાય, એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધા જે કર્મો છે હું એકદમ ઉદાસીન અથવા ન્યુટ્રલ ભાવ હોય એવી રીતે કરું છું, અને આ બધા ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી જોઈએ 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર,
મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે, જે ઓલરેડી આપણને 7મા અધ્યાયમાં ભગવાને આપણને બતાવી દીધું. અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. એટલે કે આ જે ભગવાનની બાહ્ય શક્તિ જે છે, બાહ્ય શક્તિ દ્વારા જે ભૌતિક પ્રકૃતિનું સર્જન થયેલું છે, એની પણ દેખરેખ અથવા એડમિનિસ્ટ્રેશન કોણ કરે છે? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું કરું છું. મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે ભૌતિક પ્રકૃતિ. અને સર્વ ચર તથા અચર એટલે કે લિવિંગ, નોન લિવિંગ, મૂવિંગ, નોન મૂવિંગ, ચર અથવા અચરનો મિનિંગ એટલે શું? જે ચાલી શકતા હોય એને આપણે ચર કહીએ, અને જે ન ચાલી શકતા હોય એટલે કે સ્થાવર એકદમ હોય, જેમ કે આપણે વૃક્ષો ને બધા, એ અચર છે. ડેફિનેટલી એમાં પણ જીવ છે, પણ એ અચર છે એટલે કે ચાલી નથી શકતા. એટલે કે ચર અને અચર જીવોને ઉત્પન્ન કરે છે. એના શાસન હેઠળ, કોના શાસન હેઠળ? તો કે ભગવાન શ્રી કૃષ્ણના શાસન હેઠળ, એના એડમિનિસ્ટ્રેશન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. એટલે કે આ બધી ચીજો ભગવાન શ્રી કૃષ્ણ જેમ આગલા શ્લોકોમાં બધી આપણને સમજાવી, એ જ અહીંયા સમરાઇઝ કરીને આપણને કહે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં કહે છે, હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. એટલે કે જે બધા આગલા શ્લોકમાં બધું ભગવાને વર્ણવ્યું, કેવી રીતે આપણા ધારણ કરતા છે, પોષણ કરતા છે, પાલન કરતા છે, વિનાશ કરતા છે, અને કેવી રીતે બધા જીવોને એમાં ઉદ્ગમ સ્થાન થાય છે. એટલે કે ચર અથવા અચર, એટલે કે કહે છે બ્રહ્માંડનો પિતા અને માતા, આશ્રયદાતા એટલે કે બધાનું શરણાગત દેવા લાયક, એટલે કે બધાનું શેલ્ટર, અને પિતામહ છું. હું જ્ઞાનનો વિષય છું. એટલે કે આપણે આ જે બધું ભગવદ્ ગીતા દ્વારા જે જ્ઞાન મેળવીએ છીએ, એનો વિષય શું છે અલ્ટિમેટલી? તો કે ભગવાન શ્રી કૃષ્ણને જાણવું, આપણે એ જ આપણો વિષય છે. એટલે કે આપણા જ્ઞાનનો વિષય પણ એમને જ જાણવાનો છે. વિશુદ્ધ કરતા એટલે કે ભાઈ આપણા જીવનને વિશુદ્ધ કરતા એ પણ એ જ છે. જો આપણે ભગવાનની શરણાગતિને લઈએ તો આપણા ડેફિનેટલી બધા પાપો આપણા નષ્ટ થઈ જાય. અને ભગવાન શ્રી કૃષ્ણ તો ડેફિનેટલી શુદ્ધ છે જ. એટલે કે આપણે અશુદ્ધ થઈને પણ જો આપણે એમની શરણાગતિ લઈએ તો પણ એ આપણને શુદ્ધ કરી શકે છે. આપણા બધા પાપોથી આપણને મુક્તિ અપાવી શકે છે. એટલે કે વિશુદ્ધ કરતા છે. તથા ઓમકાર છું. બધા વેદોમાં ઓમકાર છું, જે આપણે 7મા અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, હું ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ છું. બધા વેદોના સંકલન કરતા પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે, અને એમના બધાના વિષય પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એટલે કે આવી રીતે પોતાનો વર્ણવે છે. પછી હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જ પરમ લક્ષ્ય. ડેફિનેટલી આ બધું ચીજ જાણીને આપણું લક્ષ્ય શું છે? તો કે ભગવાનને પ્રાપ્ત કરવાનું. એટલે કે ભગવાનને પ્રાપ્ત કરવાનું જ આપણું પરમ લક્ષ્ય બની રહે છે. પછી પાલન કરતા, આ સૃષ્ટિનું સર્જન કરતા, પાલન કરતા, પોષણ કરતા પણ એ પોતે છે. સ્વામી એટલે કે બધા જીવોના સ્વામી છે. સાક્ષી એટલે કે આપણે જે કાંઈ પણ કર્મને બધું કરીએ છીએ, આપણા હૃદયમાં પરમાત્મા રૂપે પોતે બેઠેલા છે, બધું આપણું નિહાળે છે, અને આપણા બધા ચીજોના સાક્ષી તરીકે એ પોતે અંદર છે. ધામ એટલે કે ભગવાનનું ધામ જે છે ત્યાં પોતે વિદ્યમાન છે, અને આ રીતે બધાનું સર્જન કરતા બને છે, અને આપણે પણ એ ધામમાં પહોંચવાનું છે. આશ્રય સ્થાન એટલે કે આપણા બધાને સહારો જો આપણે જોતો હોય, અલ્ટિમેટલી જો શરણ ગ્રહણ કરવું હોય તો આપણે જવું પડે શરણે. અને તથા અત્યંત પ્રિય મિત્ર છું. જેમ 5મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ 29મા શ્લોકમાં કહે છે ને કે બધાનો હું હિતેચ્છુ છું. એટલે કે આપણા બધાના પ્રિય મિત્ર છે. જો સાચો અને સૌથી આપણો જે અત્યંત પ્રિય મિત્ર હોય ને આ સૃષ્ટિમાં, તો એ ખાલી ભગવાન શ્રી કૃષ્ણ છે. બાકી બધા છે ને આપણા કહેવાતા સંબંધ છે. આપણે જ્યાં સુધી આપણે અવધિ હોય ત્યાં સુધી આપણે એની સાથે આપણે એનો સહવાસ ભોગવીએ છીએ. જેવી અવધિ પૂરી થાય આપણે એનો સહવાસ બી છૂટી જાય છે, અને કાર્ય બી સમાપ્ત થઈ જાય છે. પણ એકમાત્ર જે રિલેશન જે છે, પરમાનન્ટ રિલેશન જે છે, એ જો આપણે ભગવાન શ્રી કૃષ્ણની સાથે આપણે જોડીને રાખીએ અને એમને જ હંમેશા સ્મરણમાં રાખીએ, તો જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગઈકાલમાં અધ્યાયમાં બતાવ્યું કે નિશ્ચિત મને પ્રાપ્ત કરે છે. એટલે કે ડેફિનેટલી આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ જો હંમેશા આપણે એને સ્મરણ કરીએ, એનું યાદ ધરીએ, અને આપણા હિતેચ્છુક તરીકે આપણે એને શરણાગતિ લઈએ. ત્યારે હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અત્યાર સુધી સમજાવેલી છે. હવે પછી 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું. કારણ કે સૂર્યનો પ્રકાશ પણ એ પોતે છે, અને એના થકી જ આપણને ઉષ્ણતા, તેજ અને આપણને અજવાળું મળે છે. અને હું જ વરસાદને રોકી રાખું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જ પોતાની શક્તિ દ્વારા આપણા ઉપર વરસાદ વરસાવી શકે છે, કૃપા દ્રષ્ટિ વરસાવી શકે છે, અને એ જ પોતે એને રોકી શકે છે. રાખું છું તથા મોકલું છું.
હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. એટલે કે ડેફિનેટલી મૃત્યુ પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે, એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. અને અમરત્વ એટલે કે શું? જે થોડું ઘણું આપણે બહુ લાંબા કાળ સુધી ચાલીને આપણે અમરત્વ તરીકે કહીએ છીએ. જેમાં આપણે શું હોય છે, જેમ આપણે ઘણા લોકો માણસો એવા વ્યક્તિ હોય કે ડેફિનેટલી એમનું મૃત્યુ તો ઘણા વખત પહેલા થઈ ગયું હોય, પણ કેટલા વખત લાંબા સમય સુધી આપણે એને યાદ કરીએ, આપણે એના સારા કાર્યો દ્વારા, એમના સ્વભાવ દ્વારા, એમના પોતાના જે કંઈક ને કંઈક એવા કૃત્ય એમણે કરેલા હોય એના દ્વારા હંમેશા આપણે એને ઘણા વર્ષો સુધી યાદ રાખીએ. તો એ ટાઈપનું અમરત્વ છે. તો એ અમરત્વ પણ કોના તરફથી આવે છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ તરફથી જ આપણને આવે છે. હું જ ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છું. જેમ આપણને બતાવ્યું ને, ચર તથા અચર, એવી જ રીતે ચેતન તત્વ અને જળ તત્વ પણ ભગવાન થકી જ આવે છે. જળ તત્વ એટલે કે શું? જે ઓલા 5 મહાભૂત છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ નિકુષ્ટ છે, જેમાં જીવ નથી. અને ચેતન તત્વ એટલે કે શું? જેમાં જીવ હોય છે, એ ભગવાનની પરાશક્તિ છે. અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ જેમાં એનું નિરૂપણ કરે છે, જે આપણને 7મા અધ્યાયમાં સમજાવ્યું હતું. એટલે કે આ ચેતન તત્વ અને જળ તત્વ પણ બંને ભગવાન થકી જ આવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 22મા શ્લોકમાં કહે છે, પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે. ભગવાનનું દિવ્ય સ્વરૂપ એટલે કે શું? ભગવાનનું દ્વિભુજા રૂપ, ભગવાનનું શરીરધારી રૂપ. તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું અને તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. એટલે કે આ 22મો શ્લોક જે છે, આપણે અત્યારે 18 અધ્યાયમાંથી મિડલમાં 9મા અધ્યાયમાં છીએ અને આ અધ્યાયમાં 34મા શ્લોક 34 શ્લોક છે. એટલે કે આ શ્લોક પણ આપણે કહી શકીએ ને એકદમ મિડલ જેવો શ્લોક આપણે છે. તો આ શ્લોક આપણે જેમ સરસ મજાનો આપણે માની લો સોનાનો હાર હોય, નેકલેસ હોય, અને એમાં કેવું વચ્ચે ડાયમંડનું પેન્ડન્ટ લટકતું હોય, એના જેવો સરસ મજાનો આ શ્લોક છે આપણે. કારણ કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? એટલે કે જે લોકો આવી રીતે ભગવાનનું સદાય ચિંતન કરતા રહીએ છે, ભગવાનનું ભજન કરતા રહીએ છે, ભગવાનની ભક્તિ કરતા રહીએ છે, તેમની જરૂરિયાતો હું પૂર્તિ કરું છું. એટલે કે ભગવાનના ભક્તોને જે જોતું હોય ને, એ ભગવાનને ખબર હોય. ભગવાન તો અંતર્યામી છે, આપણે માંગવાની જરૂર નથી. ભગવાન શ્રી કૃષ્ણ આપોઆપ બધા ભક્તોની જરૂરિયાતો પૂરી કરે છે અને તેની પાસે જે છે તેનું રક્ષણ કરું છે. એટલે કે ભક્તો પાસે જે કાંઈ પણ હોય એનું રક્ષણ કરે છે. હવે આ ચીજને છે ને આપણે 2 ચીજ દ્વારા સમજી લઈએ. એક તો શું કે ભાઈ માની લ્યો ભક્તો પહેલા કોઈ ભગવાન શ્રી કૃષ્ણ પાસે કંઈ માંગવા માટે ન જતા હોય, કારણ કે જેને જ્ઞાન ને બધું થઈ ગયું હોય એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં શું કીધું? આમાંનો એટલે કે સર્વોચ્ચ જ્ઞાની કોણ છે? તો કે જે સંપૂર્ણ જ્ઞાન ધરાવતો હોય છે અને મારી ભક્તિમાં પ્રવૃત્ત હોય છે. ક્યાં 4 પ્રકારના લોકો ભગવાનની ભક્તિ કરે છે? 7મા અધ્યાયમાં ભગવાને આપણને કીધું હતું. કોણ કહેશે મને? દુઃખી, અર્થાર્થી, આર્તો જિજ્ઞાસુ અને અને જ્ઞાનની શોધ. પૂર્ણ જ્ઞાની. બરાબર. હા. જે પિયુષ પ્રભુજી આપ શું કહો છો? આર્તો, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. બરોબર, એકદમ પરફેક્ટ. બરાબર. તો જે પ્રમાણે આ બંને કીધું બરાબર છે. એમાં પછી એ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે કે આમાંનો જે પૂર્ણ જ્ઞાની જે છે અને જે મારી ભક્તિમાં તલ્લીન થયેલો છે, એ મને સૌથી વધારે પ્રિય છે અને હું એને પ્રિય છું. કે છે કે નહીં ભગવાન શ્રી કૃષ્ણ? એ જ અધ્યાયમાં આપણે પણ સમજ્યા હતા કે શું કામ એ ભગવાન શ્રી કૃષ્ણ એને સર્વોત્તમ ગણે છે અને શું કામ એ બોથ સાઇડેડ લવ હોય છે આપણે. તો એ જ રીતે ભગવાન શ્રી એટલે કે ભગવાનના ભક્તો છે ને ભગવાન પાસે કંઈ માંગતા નથી હોતા ત્યારે, પણ એવી કોઈક માની લો કોઈક એમના મનમાં ઈચ્છા બી હોય ને, તો એ ભગવાન એની જરૂરિયાત પૂરી કરે છે. અને બીજું એની પાસે જે કાંઈ પણ માની લો માલ મિલકત કે કાંઈ હોય ને, એનું પણ ભગવાન શ્રી કૃષ્ણ રક્ષણ કરે છે. એટલે કે કોઈ ચીજની એને ઇન્સ્યોરન્સ કરાવવાની બી જરૂર હોતી નથી. જે રહેવાનું છે એનું ભગવાન શ્રી કૃષ્ણ પોતે બેઠા છે, એનું રક્ષણ કરે છે. એટલે કે આ તો ચીજ આપણે સમજ્યા ભૌતિક રીતે, પણ હવે થોડુંક આધ્યાત્મિક રીતે બી આનું મિનિંગ આપણે જાણીએ કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોની જરૂરિયાત પૂરી પાડે છે અને એનું રક્ષણ કરે છે. આજે જેમ કે એક એક્ઝામ્પલ લઈએ આપણે, શબરી માતા. શબરી માતા ભગવાનની અનન્ય ભક્તિ કરતી હતી. એમની ઈચ્છા શું હતી? ભગવાન શ્રી કૃષ્ણ મારી પાસે એકવાર આવે અને મારા બોર આરોગે. તો ભગવાન શ્રી કૃષ્ણ એની ઈચ્છા પૂરી કરે છે કે નહીં? તો એવી જ રીતે એના ભક્તોની જે કાંઈ પણ આવી ઈચ્છા હોય, આધ્યાત્મિક ઈચ્છા બી આપણે કહી શકીએ, એની ભગવાન શ્રી કૃષ્ણ પૂર્તિ કરે છે. અને એની પાસે ભક્તો પાસે શું હોય? કઈ માલ મિલકત હોય? તો કે ભગવાનની ભક્તિ હોય, એ જ એની માલ મિલકત હોય છે.
તો ભગવાન શ્રી કૃષ્ણ પણ એની માલ મિલકતનું રક્ષણ કરે છે કે એની ભક્તિનું રક્ષણ કરે છે, અથવા તો એને એવી ઓર ભક્તિમાં પ્રવૃત્ત કરે છે અથવા તો અનન્ય ભક્તિ સુધી પહોંચાડે છે, કારણ કે એ ભક્તોની પછી ઈચ્છા શું હોય કે હું અનન્ય ભક્તિમાં ભગવાનને પ્રાપ્ત કરું. તો એવી જે એની જરૂરિયાત હોય એ પણ ભગવાન શ્રી કૃષ્ણની પૂર્તિ કરે છે. જે પ્રમાણે ધ્રુવ મહારાજ સ્ટાર્ટિંગમાં અર્થાર્થી થઈને ગયા હતા, પણ ભગવાન શ્રી કૃષ્ણ જેને એવું જ્ઞાન આપે છે કે પછી એને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને સમજી જાય છે કે ભગવાન મળ્યા પછી એનાથી વધારે એને શું જોવે. એટલે કે આવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોની આધ્યાત્મિક જરૂરિયાતો બી કઈ હોય છે એ બધી પૂરી કરે છે. તો આ રીતે બે રીતે આપણે સમજ્યા કે ભક્તોને એવી કઈ માની લો કોઈ ઈચ્છા હોય એ પણ પૂર્ણ કરે છે અને એની પાસે જે એનું રક્ષણ કરે છે, અને આધ્યાત્મિક રીતે એટલે કે ઓર એને ભક્તિમાં પ્રવૃત્ત કરે છે, ઓર એને આગળ વધારે છે, અને એની જે માલ મિલકત ભક્તિ છે એનું પણ ભગવાન શ્રી કૃષ્ણ રક્ષણ કરે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 26મા શ્લોકમાં બતાવે છે કે જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું ચીજ સ્વીકાર કરે છે એ પહેલા આપણને બતાવે છે. કઈ ચીજ? તો કે ભાઈ પર્ણ, ફૂલ, જળ અને એટલે કે પર્ણ, પુષ્પ, ફલમ, તોયમ. એટલે કે આ અને પણ આપણે બે રીતે સમજવાની કોશિશ કરીએ. સૌથી પહેલા તો શું ભગવાનની ભક્તિ કરવી છે ને બહુ ઇઝી છે, બહુ ડિફિકલ્ટ નથી. જેમ સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને, આચરવામાં પણ સહજ છે. આપણે આજે માની લે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ ગયા હોઈએ આપણે, તો આપણે પણ ભગવાનને આપણે ભોગ ધરાવી શકીએ અને પછી આપણે નારાગી શકીએ. એટલે કે એ આપણે ભોગમાં એવું જરૂરી નથી કે બધા ઘણા બધા મિષ્ટાનો ને બધું બનાવી અલગ અલગ વાનગીઓ બનાવીને આપણે ભગવાનને ધરાવવી જોઈએ. ડેફિનેટલી જો એવું કરી શકતા હોય તો કરવું જ જોઈએ. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પર્ણ, એટલે કે ભાઈ એક પાંદડું હોય ને એ પણ જો મને અર્પે ને તો પણ હું એને આરોગું છું અથવા તો એનો સ્વીકાર કરું છું. ફૂલ, એટલે કે એક ફૂલ પણ આપણને ક્યાંયથી પણ કેવી રીતે મળી જાય. એક જેમ પાંદડું છે આપણને પ્રકૃતિમાંથી કેવું ઇઝીલી આપણને પાંદડું મળી જાય. એક તુલસી પત્ર બી આપણે એક એક્ઝામ્પલ તરીકે લઈએ, આપણે ભગવાનને આપણે અર્પિત કરી શકીએ. અને એક ફૂલ પણ આપણને ઇઝીલી મળી જાય, એ પણ આપણે ભગવાનને અર્પિત કરી શકીએ. ફળ, નાનામાં નાનું ફળ આપણે લઈએ જેમ કે કેળું, કેટલાનું આવે? બહુ મોંઘું તો આવે નહીં. અને કેળું પણ આપણે ભગવાનને અર્પિત કરીએ તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ ગ્રહણ કરે છે. અને જળ એટલે કે પાણી પણ આપણે જાણીએ છીએ કે ઇઝીલી આપણને મળી જાય અને પણ આપણે ભગવાનને અર્પિત કરી શકીએ. એટલે કે આ ચાર ચીજને આપણે પહેલી રીતે સમજ્યા કે ભાઈ મેળવવી ઇઝી છે, આપણે એના માટે કઈ બહુ વધારે કઈ ખર્ચો કરવો પડતો નથી. અને આ રીતે પણ જો આપણે ભગવાનને પ્રેમપૂર્વક અને ભક્તિપૂર્વક જો આપણે ભગવાનને આપણે ધરાવીએ તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું સ્વીકારું છું. કારણ કે ભગવાન શું છે? આ બધી ચીજના ભૂખા નથી. ભગવાનને આ બધી ચીજની કોઈ કમી નથી. ભગવાન પાસે આ બધી ચીજ નથી એવું નથી. પણ ભગવાન શ્રી કૃષ્ણ શેના ભૂખા છે? તો કે એના ભક્તોના પ્રેમના અને ભાવના ભૂખા છે. અને આવી રીતે ભાવપૂર્વક અને ભક્તિપૂર્વક પ્રેમપૂર્વક જો આ ચાર ચીજમાંથી પણ કોઈ 1, 2, 3 કે બધી ચીજ પણ જો આપણે ભગવાનને ધરાવીએ તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું સ્વીકારું છું. હવે આપણે થોડું બીજું આધ્યાત્મિક રીતે બી આપણે આને સમજીએ કે ભાઈ આપણને પણ એટલે કે પ્રકૃતિમાંથી આપણને પાંદડા ને બધું મળે છે, ઘણા બધા આપણને ખાવાની બધી ચીજો ને બધું મળે છે. તો આપણે પણ શું એને રિટર્ન આપણે આપવું જોઈએ. એટલે કે આપણે પણ એ પ્રકૃતિની સાર સંભાળ લેવી જોઈએ, આપણે પણ એ પ્રકૃતિની આપણે કાળજી લેવી જોઈએ. અને ફૂલ આપણે શેનું પ્રતીક છે? તો કે ભાઈ કોમળતાનું પ્રતીક છે. કેટલું સરસ મજાનું કોમળ ફૂલ હોય આપણા હાથમાં આવે, ઘણા લોકો ફૂલ જોઈને પણ કેટલા ખુશ થઈ જાય આપણે. તો એવી જ રીતે પણ જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરતા હોઈએ ત્યારે એમાં પણ છે ને આપણામાં અહંભાવ ન આવવો જોઈએ કે જો હું ભગવાનની આટલી સરસ ભક્તિ કરું છું, ભગવાનની ભક્તિમાં આટલી સરસ રીતે પ્રવૃત્ત થયેલું છું. આપણે બહુ કોમળ હૃદય છે ને ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એવા અહંકાર ભાવથી, એવા કઠોર ભાવથી જો આપણે ભગવાનની ભક્તિ કરીએ ને તો પણ એનો પણ કોઈ મતલબ નથી. આપણે પછી ફળ એટલે કે કોઈ પણ આપણે ફળ લઈને આપણે ભગવાનને આપણે અર્પિત કરી શકીએ. અને જળ, આ પણ બહુ મહત્વનું છે. જળ શું છે? એનો સ્વભાવ શું છે કે ક્યાંય પણ વહેતું હોય એના રસ્તામાં ગમે તેવા અડચણ આવે, માર્ગ આવે કે કાંઈ પણ એવા વંદા વચકા આવે, એ પોતાનો રસ્તો એમાંથી ગોતીને પોતે આગળ વધી જાય. તો એવી જ રીતે આપણો પણ છે ને ભક્તિમાં આપણો નેચર એવો હોવો જોઈએ. આપણે જ્યારે ભગવાનની ભક્તિ કરીએ ત્યારે આપણને પણ છે ને ઘણા બધા એવા પ્રોબ્લેમ, ડિફિકલ્ટીઝ અથવા વિઘ્ન આવે, પ્રોબ્લેમ્સ આવે અને ઘણા લોકો એમ કે તું તો ભગવાનની આટલી ભક્તિ કરસ ને તને કેમ આવી તેમ તકલીફ આવી, તને કેમ આવા પ્રોબ્લેમ આવ્યા?
તો આ બધી ચીજથી પણ આપણે છે ને એનાથી વિચલિત નહીં થવાનું. ભગવાનમાં આપણી આસ્થા અને વિશ્વાસ છે ને આપણે ગુમાવવાની નથી. આપણે તો એ ભક્તિ દ્વારા જ આગળ વધવાનું છે. જેમ પાણી કેવી રીતે ગમે તેટલા એના પાણા આવે કે બંધ આવે કે ગમે તે આવે, એ પોતે પોતાનો રસ્તો કરીને આગળ વધે. એટલે આપણે પણ એવી રીતે જળની માફક આપણી ભક્તિ છે ને ભગવાન તરફ વહેવી જ જોઈએ. આપણે ગમે તે આપણને અડચણ કે કાંઈ પણ આવે એમાં આપણે એને બાધા નથી બનવા દેવાની. એટલે કે આ રીતે આપણે બીજી થોડીક આધ્યાત્મિક રીતે બી સમજ્યા આ ચારેય ચીજનો મિનિંગ, કે કેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ. અને આ બધી ચીજ આવા સરસ રીતે આપણે પ્રેમ ભાવપૂર્વક ને કરીએ તો ભગવાન એનો સ્વીકાર કરે છે. હવે પછી 29મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું. ડેફિનેટલી સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જ કીધું કે તું મારી ઈર્ષા નથી કરતું એટલા માટે હું તને ગુહ્ય જ્ઞાન સમજાવીશ. તો ભગવાન શ્રી કૃષ્ણનું પણ એવું જ છે. ભગવાન શ્રી કૃષ્ણ પ્રતિ પણ કોઈનાથી રાગ, દ્વેષ, ઈર્ષા કંઈ કરતા નથી. બધા પ્રત્યે સમત્વ ભાવથી ભગવાન શ્રી કૃષ્ણ હિતેચ્છુ છે અને બધાને આપણે ધારણ કરતા અને પોષણ કરતા છે. આજે જેમ કે સૂર્યનો પ્રકાશ હોય, એ શું બધી જ જગ્યાએ આપણને પોતાનો પ્રકાશ ફેલાવતો હોય કે નહીં? અથવા તો વાયુ છે બધી જ જગ્યા હોય છે ને, એ તો કઈ ભેદભાવ નથી રાખતા કે આ માણસ સારો, આ મારી ભક્તિ કરે છે, આ નથી કરતો, આનો ભાવ ઓલો છે, આનો ભાવ એવો છે, ચાલો હું એને સૂર્યનો પ્રકાશ નો આપું, ચાલો હું એને વાયુ નો આપું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે કોઈના પ્રત્યે પક્ષપાત કરતા નથી અને કોઈનો દ્વેષ બી કરતા નથી. હું સર્વ પ્રત્યે સંભાવ ધરાવું છું, બધા પ્રત્યે એકત્વ ભાવ રાખે છે. પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડું એક્સેપ્શન આપે છે. એટલે કે જો આવી રીતે સરસ રીતે ભગવાનની જે ભક્તિ કરતો હોય એના પ્રત્યે પણ ભગવાન શ્રી કૃષ્ણ પક્ષપાત નથી કરતા, ઈર્ષા નથી કરતા, પણ પોતાની અધિક કૃપા વરસાવે છે, વિશેષ પ્રેમ ધરાવે છે. આના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો એક માતા પિતાને 2 કે 3 સંતાનો હોય, પુત્ર પુત્રીને બધા એમાં સામેલ થયેલા હોય. પણ એમાં શું છે, જે પુત્ર અથવા પુત્રી બહુ કયાગ્રો હોય, ભગવાનનું બહુ માન, અથવા એના માતા પિતાનું બહુ માનતો હોય અને એમને બહુ પ્રેમ આપતો હોય, બહુ લાગણી વર્તતો હોય, એમનું જે કામ કે પોતે કરતો હોય, તો એ માતા પિતાને હોઈ શકે નાનું સંતાન હોય, હોઈ શકે મોટું હોય, અથવા હોઈ શકે પુત્રી હોય, તો એના પ્રત્યેને શું વિશેષ પ્રેમ હોય, વિશેષ લાગણી હોય. એવું નથી કે ભાઈ ચાલો એ 3 સંતાન જમવા બેઠા હોય તો બધાને અલગ અલગ આપે કે ભાઈ તું મારું વધારે માનસ, તારા મારા ઉપર પ્રેમ વધારે છે, આલે 2 રોટલી તને વધારે, આલે 1 રોટલી તને ઓછી. એવું ન કરે. એવો કોઈ ભેદભાવ મા બાપ ન રાખે. પણ શું, કોઈ એક સંતાન પ્રત્યે થોડોક વધારે પ્રેમ છલકાવે, વધારે લાગણી છલકાવે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને કહે છે કે પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે, ભગવાનનો કયાગ્રો છે, ભગવાનનું માને છે, ભગવાનનો શરણાગત થયેલો છે, ભગવાનની ભક્તિમાં નિરંતર પોતે ઓતપ્રોત થયેલો છે, કન્ટિન્યુઅસ ભગવાનનું સ્મરણ કરે છે, આ બધા કંઈક ને કંઈક એવા એનામાં લક્ષણ હોય, ભગવાનની સેવા કરે છે, તો તે મારો મિત્ર છે અને મારામાં અવસ્થિત હોય છે. જેમ આપણે અર્જુન ભગવાનનો કેવલો સરસ પરમ મિત્ર બનેલો હતો. એનો મતલબ એમ તો નથી કે પાંડવો પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણે પક્ષપાત કર્યો. બધા પાંડવ પ્રત્યે એક સરખા જ રહ્યા હતા, પણ અર્જુનને પ્રિય સખા બનાવ્યો હતો. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના એવા કોઈ ખાસ મિત્ર પ્રત્યે પોતે વધારે અતિ કૃપા વરસાવે છે. પછી હવે 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. એટલે કે માની લો કોઈ બહુ નેગેટિવ કર્મ બી કરતો હોય ને, તો પણ એ કહે છે કે જો એ એક સ્ટેજ એની લાઈફમાં એવું આવે, અંતસ્પૂર્ણા થાય અથવા તો એની આત્મા જાગૃત થાય અને એકદમ નાસ્તિક પણ હોય, પણ એ પછી ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય, તો એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, સાધુ માનવો જોઈએ. હવે આવું કોણ હતું? આપણે કોણ આવો દ્રષ્ટાંત આપી શકે કે નાસ્તિકમાંથી આસ્તિક થઈ ગયું? હરે કૃષ્ણ. અજામિલ કહી શકીએ. અજામિલ, બરોબર, ઓકે. બીજું? વિશ્વામિત્ર. ઓકે, કોણ? રત્નાકર વાલિયામાંથી વાલ્મીકી. બરાબર, હા, વાલ્મીકી. કે ભાઈ વાલ્યો એક લૂંટારુ હતો, લૂંટારુમાંથી પોતે વાલ્મીકી થયો અને આખું રામાયણનું એમણે સર્જન કર્યું.
તો એ જ એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીએ કે એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, તેને સાધુ માનવો જોઈએ. હવે આના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ રીઝન બી આપે છે, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. તો આ ચીજ સમજવા માટે છે ને આપણે એક દાખલો લઈએ કે માની લો આપ લોકોમાંથી ઘણા લોકો સ્વિમિંગ જાણતા હશો. કોણ કોણ જાણે છે સ્વિમિંગ? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરી શકો છો અથવા અનમ્યુટ થઈને બોલી શકો છો. કોણ જાણે છે સ્વિમિંગ? હીર માતાજી કે છે સ્વિમિંગ. ઓકે માતાજી. તો માતાજી આપ જયારે સ્વિમિંગ કે કંઈ કરતા હો માની લ્યો, અને જે વહેણ આવતું હોય એ વહેણ આપની સામે આવતું હોય. માની લો આપ ઉત્તરથી દક્ષિણ દિશામાં જાઓ છો અને પાણીનું જે વહેણ છે અથવા પાણી હવા જે છે એ દક્ષિણથી ઉત્તર તરફ આવે છે, તો આપને સ્વિમિંગ કરવામાં વાંધો આવે કે ન આવે? થોડો અડચણ પડે કે નહીં? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા પ્રભુ. ઓકે. અને માની લો એક ડિસ્ટન્સ હોય, આપણે કંઈક એવું લઈએ અને એમ આપણે સ્વિમિંગ તમે કરતા હો તો તમને થોડોક અમુક સમય લાગે કે માની લો એ આપણને 15 મિનિટ સમય લાગ્યો. હવે તમે સામે પાર પહોંચી ગયા. હવે સામે પાર પહોંચીને હવે તમે દક્ષિણથી ઉત્તર તરફ આવો છો અને હવે જ્યારે પવનનો વહેણ છે અથવા તો એ વહેણ જે છે એ પણ તમારી સાથે એટલે કે તમારે ફેવરેબલ છે, તો તમને સ્વિમિંગ કરવામાં સુવિધા થાય કે નહીં? ઈઝી થઈ જાય. અને તમને એટલો જ સમય લાગે કે ઓછો સમય લાગે? હવે સામે પાર પહોંચતા ઓછો સમય લાગે. ઓછો સમય લાગે. તો આ કેટલી પ્રેક્ટિકલ ચીજ છે. તો એવું જ છે ને, આપણે આ જે નાસ્તિક હોય ને એ જયારે આસ્તિક થઈ જાય છે ને એના સાથે પણ આવું જ થાય છે. જ્યારે નાસ્તિક હોય છે ત્યારે શું છે, ઉલટી દિશામાં પોતે તરતો હોય છે, સ્વિમિંગ કરતો હોય છે. એટલે કે બધા એની સામે ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે, ડિફિકલ્ટ આવે, પણ એનો નિશ્ચય કેટલો દ્રઢ હોય છે, મારે સામે પાર પહોંચવું જ છે. પહોંચે છે, બરાબર છે, ઓકે. હવે માની લો એ આસ્તિક થઈ ગયો નાસ્તિકમાંથી, તો એને પણ આ વખતે સામે પાર પહોંચવામાં ઓછો સમય લાગશે, જલ્દી રીતે પહોંચશે અને સરસ રીતે પહોંચશે. તો એ જ છે આપણે, કારણ કે એ વખતે પણ એના નિશ્ચયમાં દ્રઢ હોય છે. એટલે કે જે કોઈ આવા નેગેટિવ કર્મ કરતા હોય છે અથવા નાસ્તિક હોય છે, એ પણ એ છે ને પોતાના નિશ્ચયને દ્રઢ, તમે જોજો બહુ દ્રઢતાપૂર્વક એ માનતા હોય, ના હું જે કરું છું ને સાચું કરું છું, ભલે ખોટું કરતા હોય પણ એમાં એક નિશ્ચયનું દ્રઢ હોય. પણ હવે જયારે એને સમજાઈ જાય અને જયારે સારા કાર્યમાં પ્રવૃત્ત થાય, તો જેમ આપણે પાણીનું વહેણ એને સાથ આપતું હોય ને, ત્યારે તો પછી એને ભગવાન બી એને સાથ આપે, કારણ કે એ સારા કાર્યમાં પ્રવૃત્ત થઈ ગયો અને એ સામે પર જલ્દી પહોંચે અને સારી રીતે પહોંચે, વિધાઉટ એની પ્રોબ્લેમ પહોંચે, વિધાઉટ એની ડિફિકલ્ટી પહોંચે. એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એનું રીઝન શું? તો કે કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે, એનો દ્રઢ નિશ્ચય છે. નેગેટિવ કરવામાં એનો દ્રઢ નિશ્ચય હતો અને હવે સારા કામમાં એનો દ્રઢ નિશ્ચય છે. તો સારા કામમાં તો પવન સાથે આવવાનું છે આપણી યારે, આપણા વહેણ આપણું ઓર ઇઝી કરવાનું છે, ભગવાન આપણને સપોર્ટ કરવાના છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનું રીઝન આપે છે અહીંયા, કે જે કોઈ લોકો આવે નાસ્તિકમાંથી પણ જો આસ્તિક થઈ જાય તો એ પણ તરત સાધુ માનવો જોઈએ. હવે એ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડીક આગળ સરસ રીતે 31મા શ્લોકમાં બી કહે છે, તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. શું કામ એ તરત જ ધર્માત્મા બની જાય છે? કારણ કે હવે તો એનું પવનનું વહેણ છે એની સાથે છે, એને હવે કોઈ નથી રોકી શકવાનું. એ કઈ સ્વિમિંગ કરવામાં કઈ એફર્ટ નહીં આપે ને તો એનું વહેણ છે ને એને સામે બાજુ લઈ જશે. આ તો જસ્ટ એક એક્ઝામ્પલને આપણે કન્ટિન્યુ માટે લીધું. એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ. આમાં એને ઘણો શાંતિ લાગે, ઘણો એને આનંદ લાગે, કારણ કે પોતે હવે સારા કાર્યમાં પ્રવૃત્ત થયેલો છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કરી કે મારા ભક્તોનો કદાપી નાશ થતો નથી. અર્જુનને કહે છે કે જ્યાં આખી દુનિયામાં જેને ઠંડેરો પીટાવી દે કે ભાઈ મારા ભક્તોનો કદી વિનાશ થતો નથી અથવા નાશ થતો નથી. તો આ પણ ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ કહે છે. એકવાર ભગવાનની શરણાગતિ લઈ લઈએ અને ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ, તો એ જે બીજ આપણા અંદર રોપાઈ ગયું હોય ક્યારેય નાશ નથી પામવાનું. આ ભૌતિક દુનિયાનું ગમે તેટલું જ્ઞાન ને બધું મેળવી લઈએ, જ્યારે આપણું શરીર નાશ પામે એની સાથે બધું નાશ પામવાનું છે. પણ આપણી અંદર જે ભૌતિક આ દુનિયા છોડીને આપણે જે આધ્યાત્મિકનું બીજ જે આપણે અંદર વાવ્યું છે, આપણે એ જે બીજ જે છે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે જઈને ઘોષણા કરી દે ક્યારેય વિનાશ નથી થતું. શરીર નાશ પામશે, આપણું આત્મા જે છે ને એ આધ્યાત્મિક બીજ આપણી સાથે લઈને આગલા જન્મમાં જશે અને આગલા જન્મમાં આપણી ત્યાંથી પછી આગળથી આપણી ઉન્નતિ થશે અથવા પ્રગતિ થશે. એટલે કે જો આપણે સાથે લઈ જવાનું હોય ને, આપણું ભાતું હોય ને, તો આ જ આપણું ભાતું છે.
જેટલું આપણે આધ્યાત્મિક જ્ઞાન કેળવશું, જેટલું આપણે આધ્યાત્મિક જ્ઞાન કેળવીને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થશું, એ જ આપણી સાથે આવવાનું છે અને એ જ આપણને આગલી જર્નીમાં આપણને કામમાં આવવાનું છે. એટલા માટે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 32મા શ્લોકમાં કહે છે, હે પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વૈશ્યો એટલે વેપારી તથા શુદ્રો એટલે શ્રમિકો હોય તો પણ તેઓ પરમગતિ પ્રાપ્ત કરે છે. એટલે કે ભગવાનના દરવાજા છે એ બધા માટે ખુલેલા છે, કોઈના માટે બંધ નથી ભગવાનના દરવાજા. ગમે તે હોય, પુરુષ હોય, સ્ત્રી હોય, ઊંચી જાતિનો હોય, નીચી જાતિનો હોય, કે ગમે તે વર્ણનો હોય, બ્રાહ્મણ હોય કે શુદ્ર હોય, ગમે તે હોય, બધા માટે ભગવાનના દરવાજા ખુલ્લા છે. ફક્ત જરૂરિયાત શું છે? આપણે ભગવાનના દરવાજાને નોક કરવાની જરૂર છે, એને ખટખટાવવાની જરૂર છે. કેવી રીતે ખટખટાવવાનું છે? તો કે ભગવાનની શરણાગતિ લેવાની છે અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. ભગવાન એના દરવાજા ખોલવાના જ છે આપણા માટે. પછી એટલે અંતિમ શ્લોકમાં કહે છે, 34મા શ્લોકમાં, તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એટલે કે 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે. અને આ શ્લોક કહી શકે કે આખી આપણે ભગવદ્ ગીતામાં 2 વાર રિપીટ જેવું છે. 9મા અધ્યાયનો 34મો શ્લોક અને 18મા અધ્યાયનો 65મો શ્લોક ઓલમોસ્ટ બંને સેમ જ છે. આપણે કહી શકીએ 4 ચરણમાંથી લગભગ 3 ચરણ મળતા આવે છે અને ખાલી છેલ્લા 18મા અધ્યાયમાં જે 65મો શ્લોક છે જે રિપીટ તરીકે છે, એમાં અમુક શબ્દો થોડાક અલગ છે, બાકી સેમ ટુ સેમ આપણે શ્લોક છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 4 ચીજ જે આપણને કહે છે, તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરાવી દે. આપણું મન જે છે ભગવાનના આપણે ચિંતન અને સ્મરણમાં પરોવવાનું છે. મારો ભક્ત થા, ભગવાનની ભક્તિ કરવાની છે. મને નમસ્કાર કર. નમસ્કાર કર એટલે કે શું? દરેકે નાનામાં નાની ચીજમાં બી આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું છે. ભગવાનને કૃતજ્ઞતા આપણે વર્તાવવાની છે. આપણી સાથે કંઈ સારું થાય તોય આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું છે. કંઈ તકલીફ ને આવે તોય આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું છે કે ભાઈ તમે મને આ તકલીફનો સામનો કરવા માટે શક્તિ આપો અને આપના દ્વારા જ હું આ તકલીફને પાર કરી શકીશ. એટલા માટે પણ આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું છે અને મારી જ પૂજા કર. અને કે આવી રીતે આપણે ભગવાનની પૂજામાં પ્રવૃત્ત થવાનું છે. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. એટલે કે આવી રીતે જો આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ, જે આપણે કહીએ છીએ નવધા ભક્તિ, તો અહીંયા જે પ્રમાણે 9 પિક્ચર્સ આપેલા છે બધી આપણે નવધા ભક્તિ છે. આપણે સ્મરણ શ્રવણમ એટલે કે આપણે પેલા ભગવાન શ્રી કૃષ્ણ વિશે આપણે સાંભળી શકીએ છીએ, જેમ અત્યારે આપણે ભગવદ્ ગીતાના ક્લાસ એટેન્ડ કરીએ છીએ. કીર્તનમ એટલે કે આપણે જાપમાળામાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ છીએ. વધારે ને વધારે આપણે જાપમાળાની સંખ્યા આપણે વધારવાની છે. પછી આપણે સ્મરણમ એટલે કે કન્ટિન્યુઅસલી બેક ઓફ ધ માઇન્ડ આપણે ભગવાનને યાદ કરતું રહેવાનું છે. 5 સેવનમ એટલે આ બધી ચીજો આપણા માટે સહજ છે અને બાકી બધી થોડી ઘણી ચીજો છે જે આપણે આપણા માટે થોડી ડિફિકલ્ટ છે. જેમ કે 5 7 એટલે કે ભાઈ ભગવાનને આપણે હંમેશા એવી રીતે સેવા કરવાની છે, ચરણ સ્પર્શમાં એટલે કે ચરણારવિંદમાં આપણે જે મિયા લક્ષ્મીજી છે વિષ્ણુ ભગવાનની સેવા કરે છે એવી રીતે. તો કદાચ હોઈ શકે એવો મોકો આપણી પાસે અત્યારે ન હોય. અર્ચનામ ડેફિનેટલી આપણે કરી શકીએ. આપણે બધા મંદિરોમાં જઈને આપણે ભગવાનની આપણા દર્શન કરી શકીએ. આખા દિવસમાં જેમ કે 8 દર્શન હોય છે, 8 દર્શનનો આપણે લાભ લઈ શકીએ. પછી વંદનમ એટલે કે ભગવાનને આપણે પ્રાર્થના કરી શકીએ. સવારે ઉઠીએ ત્યારે, રાતના સૂઈએ એના પહેલા પ્રાર્થના કરીને સૂઈએ. જે કાંઈ પણ આપણી સાથે આખા દિવસમાં સારું થાય, ભગવાનને આપણે કૃતજ્ઞતા આપણું વર્તવીએ, આપણે ભગવાનને થેન્ક્સ કહીએ. દાસ્યમ એટલે કે ભગવાનના દાસ બનીને આપણે રહેવાનું, જેમ હનુમાનજી આપણે ભગવાન રામના રહ્યા હતા એવી રીતે. પછી સાખ્યમ એટલે કે અર્જુન જેવી રીતે ભગવાનનો સખા બન્યો હતો શ્રી કૃષ્ણ ભગવાનનો. પછી આત્મનિવેદન એટલે કે પોતાની જાતને સંપૂર્ણ રીતે આપણે સમર્પિત કરી દેવાની ભગવાનને. આ બધા 9 પ્રકારના અલગ અલગ નવધા ભક્તિ કહેવાય છે. બધી ચીજ આપણા માટે પોસિબલ ન હોય, પણ જેટલી ચીજ જેમાં આપણને ફાવટ હોય અથવા તો આપણે કરી શકતા હોઈએ એમાં આપણે પ્રવૃત્ત થવું જોઈએ. તો આ રીતે આપણો અહીંયા 9મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. પિયુષ પ્રભુજી કોઈ પ્રશ્ન? જી ના. હેમા માતાજી? જી રોહિત પ્રભુજી કોઈ પ્રશ્ન? પ્રશ્ન નથી પ્રભુજી, પણ હા બોલો.
એક શ્લોકમાં કીધું છે કે જે તો હું રક્ષા કરીશ અને તમે ઇન્સ્યોરન્સનો દાખલો આપો. હમ. LIC ઓફ ઇન્ડિયાના લોગોમાં જ સ્લોગન છે યોગક્ષેમ વહામ. બરોબર. એટલે હા, લાઈવ એક્ઝામ્પલ છે કે આપણે બી ઇન્સ્યોરન્સ જે છે એ લઈએ તો આપણી સુરક્ષિતતા જળવાય અથવા રક્ષા કરે છે. તો ભગવાને બી એ જ કીધું છે કે તું મારો શરણ આવ, મારું નામ જપ તો હું તારી રક્ષા કરીશ. બરોબર. સરસ પ્રભુજી, શેરિંગ બદલ. બીજા કોઈનો કોઈ પ્રશ્ન? આપણે નવા પાર્ટિસિપન્ટ અત્યારે કેટલા છે આમાંથી?